હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ નિરાલીઝ કિચન. તો આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ પાલક અને મસાલા પુલાવની રેસીપી. આ રેસીપી સાથે હું કેટલીક ટિપ્સ પણ શેર કરીશ. તો જો તમે આ રીતે દાલ પાલક અને મસાલા પુલાવ બનાવશો તો એકદમ ટેસ્ટી જ બનશે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો દાલ પાલક બનાવવા માટે મેં અહીં અડધો કપ તુવેરની દાળ લઈ લીધી છે. હવે એમાં 4 ચમચી જેટલી મગની દાળ ઉમેરી લઈશું. મગની દાળ અહીં છોડા વગરની લેવાની છે. ત્યારબાદ 3 થી 4 ચમચી જેટલી મસૂરની દાળ એડ કરી લઈશું. રેસ્ટોરન્ટમાં પણ આ રીતે 2 થી 3 દાળ મિક્સ કરીને જ દાળ પાલક કે દાળ તડકા બનાવવામાં આવે છે. હવે આ દાળને સારી રીતે વોશ કરી લીધી છે. હવે એમાં ગરમ પાણી ઉમેરી અને એને 15 થી 20 મિનિટ માટે પલાળી લઈશું. આ દાળને ગરમ પાણીથી પલાળીશું જેથી કરીને બહુ વધારે ટાઈમ પણ ના જાય અને જલ્દીથી પલળી જાય. હવે આપણે એને કવર કરી અને સાઈડ પર મૂકી દઈશું. 15 થી 20 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે દાળ સરસ ફૂલી ગઈ છે અને સરસ પલળી પણ ગઈ છે. હવે આ દાળમાંથી પાણી બધું કાઢી લીધું છે અને એને પ્રેશર કુકરમાં કાઢી લઈશું. મગની અને મસૂરની દાળ પણ ઉમેરી લઈએ. એમાંથી પણ બધું પાણી કાઢી લેવાનું છે. હવે એમાં દાળ ડૂબે અને અડધો ઇંચ જેટલું પાણી ઉપર રહે એટલું પાણી એડ કરી લેવાનું છે. અને એમાં અડધી ચમચી જેટલું મીઠું અને 5 ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ એકવાર. હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 થી 4 વિસલ એની મીડિયમ ફ્લેમ પર વગાડી લઈશું. હવે પ્રેશર કુકર ઠંડુ પડી ગયું છે અને પ્રેશર રિલીઝ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી લઈશું. અને ઘી ના બળી જાય એટલા માટે 3 થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. હવે ઘી અને તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈએ. એકવાર મિક્સ કરી લઈશું. તો જીરું ફૂટી ગયું છે. હવે આપણે એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું એને પણ. ત્યારબાદ એમાં ફાઇન ચોપ કરેલી 2 ડુંગળી ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. લગભગ 3 થી 4 મિનિટ સુધી આ જ રીતે ફ્રાય કરવાની છે. હવે ડુંગળી સરસ ફ્રાય થઈ ગઈ છે ત્યારે આ ટાઈમે એમાં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈએ. એને પણ કચાશ જતી રહે એ રીતે સાંતળી લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ. અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્લો ફ્લેમ પર જ બધા મસાલા પણ સાંતળી લઈએ. બધું સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ એને 2 મિનિટ સુધી કવર કરી લઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તેલ સરસ સેપરેટ થઈ ગયું છે અને બધા જ મસાલા ફ્રાય થઈ ગયા છે. ફરી એકવાર મિક્સ કરી અને હવે એમાં લીલા મરચાંની કાતરી ઉમેરી લઈશું. 2 લીલા મરચાંની કાતરી કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં ઘટાડી કે વધારી શકો છો. મિક્સ કરી લઈએ એને પણ. ત્યારબાદ મેં અહીં મીડિયમ સાઇઝના 2 ટામેટાને ફાઇન ચોપ કરી અને એડ કરી લીધા છે. એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એને 7 થી 8 મિનિટ સુધી કવર કરીને કૂક થવા દઈશું.
હવે ટામેટાં કૂક થાય ત્યાં સુધી આપણે મસાલા પુલાવની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીં 1 ગ્લાસ જેટલા ચોખા લઈ લીધા છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ ચોખાથી મસાલા પુલાવ બનાવી શકો છો. મેં અહીં બાસમતી ચોખા લીધા છે. હવે આપણે એને 2 થી 3 વાર પાણી બદલી અને સારી રીતે ધોઈ લઈશું. ચોખા ધોઈ લીધા છે અને પાણી કાઢી લીધું છે. હવે એમાં અડધો ઇંચ જેટલું ઉપર રહે એ રીતે પાણી રાખી અને એને 15 મિનિટ માટે પલાળી રાખીશું. હવે 7 થી 8 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. મસાલા પણ સરસ સંતળાઈ ગયા છે. ફરી એકવાર મિક્સ કરી લઈશું. તો અહીં આપણી એકદમ સરસ મસાલા પેસ્ટ રેડી થઈ ગઈ છે. તેલ પણ સરસ છૂટું પડ્યું છે. હવે એમાં 2 ચમચી જેટલા લીલા ધાણા ઉમેરી લઈએ. મિક્સ કરી લઈશું એકવાર. અને ધાણાનું દાલ પાલકમાં સરસ ફ્લેવર આવે એના માટે એને પણ કવર કરી લઈશું 1 મિનિટ માટે. હવે 1 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મસાલા પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટમાંથી થોડીક પેસ્ટ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એ પેસ્ટનો ઉપયોગ આપણે મસાલા પુલાવ બનાવવામાં કરવાનો છે. હવે હમણાં આને સાઈડ પર મૂકી અને બધું ફરી એકવાર મિક્સ કરી લઈશું. હવે મેં અહીં 250 ગ્રામ જેટલી પાલક લઈ અને એની ડંડીઓ કાઢી અને આવી રીતે પાતળી સમારી લીધી છે. હવે આપણે એમાં એડ કરી લઈશું. અત્યારે તમને પાલક વધારે લાગશે પણ જેમ જેમ એ કૂક થશે તેમ તેમ એકદમ સોસવાઈ જશે. બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે એને કવર કરી અને સ્લો ફ્લેમ પર કૂક થવા દઈશું. હવે પાલક કૂક થાય ત્યાં સુધી આપણે મસાલા પુલાવ બનાવી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે રાઈસ બનાવવો પડશે. તો એક પેનમાં મેં અહીં 3 થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે જે ચોખા પલાળ્યા હતા એમાંથી પાણી કાઢી અને એમાં એડ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું જેથી ચોખા તેલવાળા થઈ જાય. હવે આપણે અહીં 1 ગ્લાસ ચોખા લીધા હતા તો એનાથી 1.5 ગણું એટલે કે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લેવાનું છે જેથી આપણા રાઈસ એકદમ છૂટા છૂટા બને. હવે પાણી ઉમેરી લીધા બાદ બધું જ એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને એમાં ટેસ્ટને અકોર્ડિંગ મીઠું ઉમેરી લઈશું. મેં અહીં 1/2 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી લઈશું એકવાર અને હવે આપણે ગેસની હાઈ ફ્લેમ કરી અને એને કવર કરી લઈશું 1 બોઇલ આવે ત્યાં સુધી. આપણે પાલકને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે પાલક આપણી પહેલાં કરતાં કેટલી બધી સોસવાઈ ગઈ છે. મિક્સ કરી લઈશું એને સારી રીતે. હવે આપણે જે દાળ બોઇલ કરી હતી એ આ ટાઈમે આપણે એમાં એડ કરી લઈશું. જો દાળ થોડી થીક લાગે તો એમાં થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લેવું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી લઈશું અને એમાં ટેસ્ટને અકોર્ડિંગ મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કરતી વખતે ધ્યાન રાખીશું કે આપણે દાળ બોઇલ કરી ત્યારે પણ મીઠું એડ કર્યું હતું. મિક્સ કરી લઈએ એકવાર. હવે આપણે સ્લો ફ્લેમ કરી અને એને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે રાઈસને જોઈ લઈએ. તો 1 બોઇલ આવી ગયો છે. મિક્સ કરી લઈએ એકવાર અને હવે ગેસની સ્લો ફ્લેમ કરી અને આવી રીતે અડધું લીડ ઢાંકી અને એને થવા દઈશું. હવે દાળમાં પણ સરસ બોઇલ આવી ગયા છે. તો દાળ આપણી સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી લઈશું અને રાઈસને જોઈ લઈએ. તો રાઈસમાંથી બધું જ પાણી બળી ગયું છે. હવે નાઈફથી જોઈ લઈશું કે નાઈફ એકદમ ક્લીન આવે છે, મતલબ કે આપણો રાઈસ એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો એકદમ હળવા હાથે એને આ રીતે ઉપર નીચે કરી લઈશું. એટલું ધ્યાન રાખીશું કે ભાતના દાણા તૂટી ના જાય. હવે આપણે ગેસને ઓફ કરી અને આ રીતે 10 મિનિટ સુધી રવા દઈશું જેથી રાઈસ આપણો એકદમ સરસ કૂક થઈ જાય. હવે આપણે મસાલા પુલાવ બનાવવા માટે એક પેન લઈ અને એમાં 4 થી 5 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે.
હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈએ. હવે જીરું તતડે એટલે જે મસાલા પેસ્ટ આપણે સાઈડ પર મૂકી હતી એ એડ કરી લઈએ. મિક્સ કરી લઈએ એકવાર. આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. હવે એમાં 2 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે, જેથી મસાલા પુલાવનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવે. જો તમારી પાસે કસૂરી મેથી ના હોય તો તમે લીલી મેથીની ભાજી પણ એડ કરી શકો છો. હવે એમાં 2 ચમચી જેટલા લીલા ધાણા ઉમેરી લઈશું. મિક્સ કરી લઈએ એકવાર. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયા બાદ મેં અહીં એક પ્લેટમાં એ રાઈસને ઠંડા કરી લીધા હતા એ એડ કરી અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ હળવા હાથે બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસાલા પુલાવ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે દાળને સર્વ કરી લઈએ. એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ પાલક. હવે આપણે એમાં તડકો કરી લઈશું. તો એના માટે મેં અહીં એક પેનમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી લીધું છે. હવે ઘી ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈએ. હવે એમાં 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું જેથી મરચાં બળી ના જાય. હવે એમાં અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી અને દાળ પર ઉમેરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી દાલ પાલક અને મસાલા પુલાવ. આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને એકદમ ઇઝીલી ઘરના જ બધા ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય એવી આ રેસીપી તમને ગમી કે નહીં એ મને ચોક્કસથી કમેન્ટ દ્વારા જણાવજો. અને જો આ રેસીપી ગમે તો રેસીપીને લાઈક કરજો. હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પર ક્લિક કરજો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, તમારી કમેન્ટથી અમને પ્રોત્સાહન મળતું હોય છે, માટે ચોક્કસ કમેન્ટ દ્વારા જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.